હલો, હું ખાઉં છું મગની શીંગો છે. મેં ચોરી ભેગી થોડા મગ બી નાખેલા છે, એ ખાઈ રહ્યો છું. બહુ મીઠા લાગે છે. પણ હું તમને લઈ જાઉં છું એક નવી જગ્યાએ ફરીથી નારિયેળ થોડા ઉતારવા માટે. આ થોડા પાકા હતા, કાચા લઈશું જેથી વધારે પાણી મળશે. ફાર્મ છે દેવળિયા, સાસણ દેવળિયા રોડ ઉપર. આખું ફાર્મ અમારું આ દેવળિયા રોડ પેલો દેખાય છે એ દેવળિયા નેશનલ ગીર પાર્ક છે. ત્યાં આખી બોર્ડર આવી ગયું. આ સામે દેખાય જંગલ, એ ગીર છે. પેલું પાર્ક છે દેવળિયા પાર્ક, જેમાં લાયન છે, લેપર્ડ છે, આ બધી વસ્તુઓ છે, હરણ છે, ઘણા બધા વસ્તુ. અને આથી ઘણી બધી અવર જવર થતી હોય છે. અને આથી આપણે જોઈએ સામે રોડ તો એક છે સાસણ ગીરવાળો, એટલે આ દેવળિયા સાસણ ગીરવાળો રોડ છે. આખું ખેતર છે એ સોયાબીન વાવેલા છે અને વચમાં તુવેર દાળ વાવી છે. હું તમને બતાવું. સોયાબીન આ છે, આ સોયાબીન છે. વાહ, ઉપર ચંદન ગો. નારિયેળ ઉપર ચડીને મસ્ત રીતે નારિયેળ ઉતાર્યા છે. પેલા હું બી આ જ પ્રયત્ન કરતો અને ચડી બી જતો, પણ હવે શક્ય નથી મારા માટે. જે નારિયેળ ઉતાર્યા 5-6 ઉતાર્યા, થોડા પાકા હતા. હવે વિચારીએ છીએ કોઈ નવી નારિયેળીમાં છે, પણ ટેકનિક જબરદસ્ત હતી. બીજો એક ઇન્સિડન્ટ એ હતો કે ઉપર જે નારિયેળ ઉપર આપણે દેખાય છે એ ઉપર નારિયેળ ઉપર એક ચંદન ઘો બેઠેલી હતી. એટલે ઉતરવું પડ્યું કે એ પછી માથે પડતો આપણે થોડો ડર લાગે, નીચે પડી જવાય. પણ પેલા ભાઈ બહુ રિસ્ક લેતા હતા કે હું એની પૂંછડી પકડીને નીચે ઘા કરું, પણ મજા આવી. હજી બીજા નારિયેળ તોડવા જઈશું. હવે આપણે જઈ રહ્યા છીએ બીજી ફાર્મ પર, જ્યાં નારિયેળી છે
એમાં થોડા કાચા નારિયેલ છે. તેમાં કાચા નારિયેલમાં મતલબ પાણી વધારે હોય છે, મલાઈ ઓછી હોય છે. આ તો અડુસી જેવા પાન છે. એ નહીં કારેકડો ક્યાં? આ કારેકડો. હા, આ ખ્યાલ નથી, મેં ખાધું નથી જ્યારે. હા, વાહ. આ તો દૂધ હોય છે પણ. ખીર હોય છે. હા, બાફવી પડે, બોઇલ કરવી પડે. ઓકે. આ શું છે? સાવથી બચવા માટે. વાહ ભાઈ વાહ, માળો છે. મતલબ આપણે પાંજરાની અંદર પુરાવાનું ને, આપણે પાંજરામાં પુરાવાનું. જો ઉલટું થઈ ગયું છે અહીંયા તો ભાઈ. તો એવું છે નોર્મલી ચક્કરબાગ ને બધી જગ્યાએ હોય તો આપણે સાવજ હોય છે, ટાઈગર હોય છે, બધા પશુ પક્ષીઓને પિંજરામાં પૂરવી જોવા હોય છે. આ એક જંગલ રાજ એવું છે ગીરની અંદર કે ત્યાં આપણે ખુદ પિંજરામાં પૂરાય છે અને સાવજ છે જે સિંહ છે એ બહાર નીકળે. ઉપર દેખાય છે ને, એક આ પાટીનું જ બનાવેલું છે અને નીચે બે ખાટલો છે, ઉપર બે ખાટલો છે, પણ પિંજરું છે, પિંજરું બનાવેલું છે. રાતે જ્યારે રોકાવાનું થાય તો સિંહથી એટલી ડર નથી લાગતો, પણ ખાસ કરીને ડર હોય છે એ છે દીપડાઓનો, લેપર્ડ કહે છે. કારણ કે એમનો ભરોસો ના કરી શકાય, બધાનો ભરોસો કરી શકાય. સિંહ એવું પ્રાણી છે કે જ્યાં સુધી તમે છંછેડો નહીં, એને બતાવો નહીં, ત્યાં સુધી એ તમને નુકસાન નહીં કરે. એટલે એવા કેસ ઉપર શું થાય કે જ્યારે તમે ભાગો છો એને ડરીને, તો એ તમારી પાછળ આવશે સિંહ, એવું છે. પણ જ્યારે દીપડો જે છે ને એ જતો રહેશે, તમને બતાવશે નહીં જ્યાં સુધી તમે સળી ના કરો, પણ પાછળથી તમને બેકમાં એ હુમલો કરશે. તો કેવી મજા આવી? બહુ જ મજા આવી. હા, તો કહેશો આપણે દર્શક મિત્રોને થોડુંક કેવી મજા આવી? એમ ભાઈ શરમાઈ ગયો છોકરો. હવે કુવાડી કાઢ લે તોય નીકળી જાય. એમાં તો ઓલે જોઈ કાતો જોઈ આમ એ કાતો હોય બોલ બપોર નો ઈ કેદી ઓલી થાય હજી ત્રોપાઈ કેટલા છે મારી અરે વાહ વાહ, તાજું નારિયેળ. સસમા બધી આખો લઈ જાવ ને પછી હંતર એમ નાખ દે, પછી ઓલો ખોલીને નાખ તો ઓલું જોઈએ કાતો હોય તો વળી નાની પડે થાકી બસ રેડી
કૌશલ આ બાજુ આપે બેટા કેવું સારું મસ્ત મીઠું છે ભાઈ. એને નાના તો કેવી મજા આવી દોસ્તો, નારિયેળનું પાણી પીધું. આપણી વાડીમાં તો ખરી, બીજાની વાડીમાંથી બી લઈને પાણી પીધું. તો આ રોડ છે, આ સીધે સીધો જે રોડ તમને પાછળ દેખાય છે એ ગીર નેશનલ પાર્ક દેવાળિયા પાર્ક તરફ જાય છે, અને આ તરફ જે છે એ શાસન તરફ જાય છે, રાઈટ. અને આપણું ફાર્મ ડાયરેક્ટ એક્ઝિટ આની સામે છે. તો જો મજા આવી હોય તો જરૂર તમારી કોમેન્ટો નીચે લખો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક તો જરૂર કરો.